તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક્ષર તમારું JSK ગુરુકુલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવાના છીએ જવાહર નવોદય અંકગણિત વિભાગમાં ચેપ્ટર નંબર 8 સાદા અપૂર્ણાંકનું દશાંશ અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંકનું સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર. એમાં આપણે આગળના લેક્ચરમાં આ થિયરી ભણી ગયા હતા, પણ મેં અહીંયા એટલા માટે રાખી છે કે આપણે જો જરૂર પડે તો ઉપયોગ કરશું. હવે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આ રીતના પૂછાય છે, તમે જોઈ લીજો. એમાં પહેલો પ્રશ્ન છે કે ભાઈ 61 ના છેદમાં 10,000 ને દશાંશ અપૂર્ણાંકમાં કઈ રીતે લખાય. આપ્યો છે એ કયો છે? સાદો અપૂર્ણાંક છે. એને દશાંશ અપૂર્ણાંકમાં લખવો છે એટલે પોઈન્ટ વાળું સ્વરૂપ લાવવું છે. છેદમાં 4 મીંડા છે એટલે પોઈન્ટ પછી કેટલા આંકડા આવે? 4. તો આ એક આંકડો, આ 2. 61 પોતે 2 અંક છે, બાકીના 2 અંક લાવવા માટે 2 0 મૂકીશ, પછી પોઈન્ટ મૂકીશ. તો પોઈન્ટ પછી 4 અંક થઈ ગયા છે, તો 0.0061 આવું થશે. તો કયો ઓપ્શન સાચો થયો? સી ઓપ્શન. કે છેદમાં 4 મીંડા હોય તો પોઈન્ટ પછી 4 અંક આવવા પડે. તો આપણો જવાબ સાચો કયો થયો? ઓપ્શન નંબર સી. હવે બીજા પ્રશ્નમાં પૂછ્યું છે કે આનું સમતુલ્ય એટલે કે સાદું રૂપ આપીને જે જવાબ આવે એ દશાંશ સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો 7 વત્તા છે 4 ના છેદમાં 10 વત્તા છે 9 ના છેદમાં 100 વત્તા છે 8 ના છેદમાં 1000. તો આ 7 4 ના છેદમાં 10 એટલે એને કેટલા કહેવાય? પોઈન્ટ પછી કેટલા અંક આવશે? 1 અંક, તો 0.4. અહીંયા 9 ના છેદમાં 100 છે તો પોઈન્ટ પછી 2 અંક આવશે, 0.09. 8 ના છેદમાં 1000 છે તો પોઈન્ટ પછી 3 આંકડા આવશે. તો 8 તો પોતે છે 1 2 3 થઈ ગયા, પોઈન્ટ આવી ગયો, તો 0.008 આવું થઈ જશે. આ પોઈન્ટ પછીના 3 અંક થઈ ગયા, 1000 હતા એટલે આ 2 અંક થઈ ગયા અને આ 1 અંક. હવે ચારે 4 સંખ્યાનો સરવાળો કરશું. એક આ સંખ્યા છે, એક આ છે, આ છે, બધા વચ્ચે શું છે? પ્લસ. બધાનો સરવાળો કરીએ તો 7 0.4 0.09 0.008. 7 પોઈન્ટ પછી કાંઈ જ નથી તો એને શું લખાય? 0 પોઈન્ટ પછી જે ઘટતું હોય એની જગ્યાએ શું મૂકી દેવાનું? 0 મૂકી દેવાનું. સમજાઈ ગયું? તો પોઈન્ટ પછી જેટલા અંક ઘટતા હોય ત્યાં 0 મૂકી શકાય છે. હવે સરવાળો કરીએ તો આ બધાનો સરવાળો કેટલો આવશે? 8. આનો સરવાળો કરીએ તો કેટલો આવશે? 9. આનો સરવાળો કરીએ તો કેટલો આવશે? 4. અને આનો સરવાળો કરવું એટલે કેટલું આવે વિદ્યાર્થી મિત્રો? 7 આવે. તો કયો ઓપ્શન સાચો છે? આપણો આ જવાબ થયો 7.498. ઓપ્શન એવો કયો જોવા મળે છે? જો ઓપ્શન નંબર બી સાચો છે. પ્રશ્ન નંબર 3. એમાં કીધું છે કે આ સંખ્યાનું સરળ સ્વરૂપ દર્શાવવાનું છે. ચાલો સરળ સ્વરૂપ દર્શાવી દઈએ. તો આપણે કીધું છે 2.75 માઇનસ 1.25 પ્લસ 4.75 માઇનસ 3.80. તો 2.75 એટલે 275 પોઈન્ટ પછી 2 અંક છે એટલે છેદમાં કેટલા આવશે? 100. એવી જ રીતે અહીંયા 125 ના છેદમાં 100 પોઈન્ટ પછી 2 અંક હોય એટલે છેદમાં 100 આવે. 475 ના છેદમાં 100, 380 ના છેદમાં 100. હવે તો બધાના છેદ સરખા છે તો આખાના છેદમાં શું લખાય? 100. અહીંયા છે 275 માઇનસ 125 પ્લસ 475 માઇનસ 380. ચાલો હવે બધાના સરવાળો બાદબાકી કરીએ તો આ બે વચ્ચે શું થશે? બાદબાકી. અને આ બે વચ્ચે પણ શું થશે? બાદબાકી. તો પેલા બે વચ્ચે બાદબાકી કરીએ. 275 માઇનસ 125. 5 માં 5 જાય 0, 7 માં 2 જાય 5, 2 માંથી 1 જાય તો 1. કેટલો જવાબ આવ્યો? 150 વત્તા મોટા પદની નિશાની પ્લસ આવતી એટલે 150 કેવા છે? પ્લસ. હવે 475 માઇનસ 380 છે તો 5 માંથી 0 જાય તો કેટલા વચ્ચે? 5. 7 માંથી 8 ન જાય તો 10 કો લેશું, ઉપર 17
અહીં ઓછા કરો એટલે કેટલા થશે 3. 17 માંથી 8 જાય તો 9 વધશે. 3 માં 3 જાય તો 0 વધે. રેડી? તો હવે જુઓ તો કેટલા આવ્યા, આનો બાદબાકી કેટલી આવી 95. અને મોટું કોણ છે 475, તો મોટા પદની નિશાની પ્લસ છેદમાં 100. હવે સાદું રૂપ આપીએ તો 150 પ્લસ 95 કેટલા થશે 245 છેદમાં 100. હવે પોઈન્ટ કાપીએ તો પોઈન્ટ પછી 2 અંક આવવા પડે, કેમ કે છેદમાં 100 છે તો પોઈન્ટ પછી 2 અંક આવે. આ બેનો સરવાળો આપણે કેટલો આવ્યો 150 ને 95 245. હવે પોઈન્ટ કાપીએ એટલે કેટલા થશે 2.45, કેમ કે પોઈન્ટ પછી 2 અંક આવશે, છેદમાં 100 છે એટલે. તો આને કહેવાય 2 આખા. 2 આખા છે, પોઈન્ટ પછી 45 છે તો એને લખાય શું 45 ના છેદમાં 100 લખાય. 2 આખા અને 45 ના છેદમાં 100. હવે સાદું રૂપ આપવું તો 45 અને 100, તો આપણે એના ભાગ પાડીએ, અંશનો ભાગ પાડો 9 5 45 છેદમાં 20 5 100. 5 5 ઉડી ગયા તો જવાબ કેટલો આવશે 2 વજા 2 પૂર્ણાંક 9 ના છેદમાં 20. આવો જવાબ આવશે 2 પૂર્ણાંક 9 ના છેદમાં 20. કયો ઓપ્શન છે જોવો તેવો. તો ઓપ્શન નંબર બી સાચો છે. 2 પૂર્ણાંક 9 ના છેદમાં, સોરી ઓપ્શન નંબર બી નથી, એવું આપણે 2 પૂર્ણાંક 9 ના છેદમાં 20 આવે તો ઓપ્શન નંબર એ છે 2 પૂર્ણાંક 9 ના છેદમાં 20. આવો જવાબ આવશે. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો મળશું વિદ્યાર્થી મિત્રો આવતા ચેપ્ટર 9 માં. જય શ્રી કૃષ્ણ.